વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જે ડિસ્ટન્સ લર્નિંગ અને જે ટીચિંગનો જે પ્રોગ્રામ છે એના દ્વારા આજે આપણે એક નવો ટોપિક જે 12મા ધોરણ માટે છે. 12મા ધોરણ માટે સેક્શન ડી ગ્રામર સેક્શનમાં ક્વેશ્ચન નંબર 51 ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જનરલી છે એ જોઈએ તો 8મા ધોરણથી જે સ્ટાર્ટ થઈ જાય છે, એટલે બેઝ છે, બરાબર. 8મા ધોરણથી સ્ટાર્ટ થાય છે, ભલે ધીમે ધીમે થોડું બેઝ હોય એટલે સરળ રીતે સ્ટાર્ટ થાય, પણ 8 ધોરણથી લઈને 12 ધોરણ સુધી છે કન્ટિન્યુ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવે છે. 10મામાં પણ છે 3 માર્ક્સમાં આપતું અને 12મામાં છે એ 4 માર્ક્સમાં પૂછાય છે. હવે આનું ભારણ છે 4 માર્ક્સનું છે, એટલે 4 માર્ક્સમાં પૂછાય છે એટલે સાવધાન ટોપિક તો છે, બરાબર. આપણે એને વ્યવસ્થિત સમજવું પડશે. અને જો બીજી વસ્તુ એ કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે એનું બેઝ છે ટેન્સ, એટલે કે કાળ, બરાબર. કારણ કે જો તમને કાળ આવડતા હશે તો તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ શીખવામાં સાવ સરળતા રહેશે, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થાય, બરાબર. સાવ ઈઝી થઈ જશે. પણ થોડુંક આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જો આ લેક્ચર જે તમે શીખવાનો ને એ પહેલા તમારા ચોપડામાં ટેન્સીસ ઉપર એક નજર ફેરવી, જેટલા આપણે જે ટેન્સ કરાવ્યા છે એના ઉપર થોડું ધ્યાન દેવું. હવે સૌથી પહેલી વસ્તુ છે કે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચ એટલે શું. તમે 10મા ધોરણમાં શીખ્યા છો, પણ ફરી વાર હું તમને એનો પરિચય આપું છું કે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ. હજુ નામ ઉપરથી જ ખબર પડે. ડાયરેક્ટ એ સીધી રીતે, જેને આપણે પ્રત્યક્ષ શું કહે છે, પ્રત્યક્ષ. અને ઇનડાયરેક્ટ એટલે એનો મીનિંગ થાય આડકતરી રીતે, જેને આપણે કહીએ એટલે એનો મીનિંગ થાય પરોક્ષ. અને સ્પીચ એટલે એનો મીનિંગ થાય કથન એટલે બોલવું, બરાબર. એટલે આખો મીનિંગ થાય પ્રત્યક્ષ અને પરોક્ષ કથન. ઘણા બધા જો વિદ્યાર્થીઓનો પ્રશ્ન થાય કે સાહેબ ડાયરેક્ટ સ્પીચ અને ઇનડાયરેક્ટ સ્પીચમાં શું તફાવત છે. હવે ઈ જ આપણે જાણવાનું છે, ડાયરેક્ટ સ્પીચ અને ઇનડાયરેક્ટ સ્પીચ વચ્ચે શું તફાવત છે. હવે જનરલી જોજો, હું બોલું છું અને તમે બધા સાંભળો છો. અત્યારે હું બોલું છું, તમે બધા સાંભળો છો, તો એ જનરલી કેવી સ્પીચ થઈ કહેવાય? ડાયરેક્ટ સ્પીચ થઈ કહેવાય, સીધી રીતે. એટલે કે હું બોલું છું એટલે બોલનાર છું, તમે બધા સાંભળો છો એટલે તમે બધા સાંભળનાર છો, એટલે એને શું કહેવાશે? પ્રત્યક્ષ કથન, એટલે કે ડાયરેક્ટ સ્પીચ, બરાબર. ઇનડાયરેક્ટ સ્પીચ એટલે શું થાય? તો કે બોલનાર અને સાંભળનાર છે. જો હવે એમાં ઘણા બધા તથ્યો છે. જો હું તમને એક વાત સમજાવું. ઘણા બધા છોકરાઓને એવું થાય કે સાહેબ ફોનમાં બે વ્યક્તિ વાત કરતા હોય તો એને ડાયરેક્ટ સ્પીચ કે ઇનડાયરેક્ટ સ્પીચ કે, બરાબર. એવું નથી હોતું કે વ્યક્તિ સામે હોય તો જ પ્રત્યક્ષ કથન કહેવાય. હવે ફોનમાં તો જનરલી બે અલગ અલગ વ્યક્તિ હોય છે, બરાબર, પણ છતાંય એને ડાયરેક્ટ સ્પીચ જ કહેવાય, બરાબર. કારણ કે શબ્દો એના છે. આજે હું તમારી સામે બોલું છું, તમે બધા સાંભળો, શબ્દો મારા છે. જો હું બીજાના શબ્દો બોલતો હોય ને તો ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય, બરાબર. દાખલા તરીકે મને સાહેબે મને કઈ સૂચના દીધી, બરાબર, અને હું તમને સૂચના આપું તો એને ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય. ભલે આપણે બોલના સાંભળના સામે પણ શબ્દો મારા નથી. જેના શબ્દો હોય ઈ જો તમારી સામે બોલતો હોય તો ડાયરેક્ટ સ્પીચ કહેવાય. એટલે ફોનમાં જે વ્યક્તિ વાત કરતી હોય તો એને શું કહેવાશે? ડાયરેક્ટ સ્પીચ કહેવાય. એટલે ધ્યાન રાખજો, એવું જરૂરી નથી હોતું કે ડાયરેક્ટ સ્પીચમાં એકબીજા સામે પ્રત્યક્ષ દેખાવા જોઈએ, એવું નથી હોતું, બરાબર. એટલે આ ખાસ મગજમાં રાખજો. સપોઝ કે બે વ્યક્તિ વાત કરતી હોય અને ત્રીજી વ્યક્તિ છે એને સાંભળી જાય, બરાબર. બે વ્યક્તિ જનરલી વાત કરતી હોય અને ત્રીજી વ્યક્તિ સાંભળી જાય. સપોઝ કે હું તમને એક્ઝામ્પલ, આ એ નામની એક વ્યક્તિ છે, બરાબર. એ નામની એક વ્યક્તિ છે, ઈ બી નામની વ્યક્તિ સાથે વાત કરે છે. આ બે વાત કરે છે, એ અને બી. આ બે વ્યક્તિના નામ અત્યારે આપણે ધારો કે એ અને બી બે વ્યક્તિ છે,
અને એ બે વાતચીત કરે છે. હવે આ બંનેની વાતચીત છે સી છે, સી નામનો એક વ્યક્તિ છે એ સાંભળી જાય છે. હવે જે સી નામનો જે વ્યક્તિ સાંભળી જાય છે, હવે ઈ સી છે એ બીજા વ્યક્તિને કહે છે. સપોઝ ધારો કે એ બી ને કહે છે, તો જો આ બે વચ્ચેની વાતચીત છે એ ઇનડાયરેક્ટ છે. શા માટે? કારણ કે આ જે સી બોલે છે ઈ વાતચીત કોની કહે છે? એ અને બી વચ્ચેની કહે છે, એના પોતાના શબ્દો નથી. ટૂંકમાં આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ તો કોઈની વાત કોઈને કહે, બરાબર? કોકની વાત આપણે તો બહુ ઘણી વાર કરતા હોઈએ છીએ, બરાબર? તમને ખબર જ છે બધા, બરાબર, કે આપણે કોઈની વાત જ્યારે કોઈને કહીએ, બરાબર, તો એને શું કહેવાય? ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે આ બાબતને ખાસ સમજો. અત્યારે જો હું તમને ખાલી પરિચય આપું, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે શું, આગળની પ્રોસેસ તો આપણે કરશું, પણ અત્યારે મેઈન વસ્તુ શું છે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે શું, પહેલા એ સમજો, પછી છે આગળ વધશું આપણે. ખ્યાલ આવ્યો? કે કોઈની વાત કોઈને કહેવી એને ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચની તમને પહેલા ડેફિનેશન ખબર હોવી જોઈએ, બરાબર? એટલે કે વ્યાખ્યા ખબર હોવી જોઈએ કે પ્રત્યક્ષ અને પરોક્ષ કથન કોને કહેવાય, બરાબર? ઓકે. ત્યાર પછી હવે એમાં ઘણા બધા રૂલ્સ આવશે તમારે, બરાબર? નિયમો ઘણા બધા આવશે. પહેલા મારે તમને છે ને અમુક એની સંકલ્પનાઓ સમજાવે છે, એનો કન્સેપ્ટ સમજાવવો છે, બરાબર? અહીંયા છે જો એક વ્યક્તિ વાત કરે છે, પછી તો આપણે 4 કોષ્ટક આવશે અને તમારે બધાને પાકા કરવાના પણ થશે. એક કાળમાં ફેરફારનો આવશે, એક ક્રિયાપદમાં ફેરફારનો આવશે, એક અન્ય શબ્દમાં ફેરફારનો આવશે, અને એક સર્વનામનું કોષ્ટક આવશે. એટલે 4 કોષ્ટક આવશે. 4 કોષ્ટક તમારે પહેલા પાકા કરવા પડશે જ, બરાબર? આખા ધ્યાન રાખજો, પાકા કરવા પડશે તો જ આગળની પ્રોસેસ થશે, તો જ આગળના સેન્ટેન્સ આવડશે, નહીંતર નહીં આવડે, બરાબર? અને સૌથી પહેલા તો હું તમને અત્યારે છે અમુક એના કન્સેપ્ટ સમજાવું છું કે આ શબ્દને શું કહેવાય. હવે જો આ તો થોડું 10માં શીખાતું એટલે તમને થોડો ઘણો આઈડિયા હશે. જો આ એક વાક્ય છે કે હિરેન said to Mohit, Hiren said to Mohit, I have an idea. I have an idea. આ એક સાવ સિમ્પલ સરળ વાક્ય છે, બરાબર? હવે જનરલી આ જે વાક્ય છે એના 4 ભાગ પડશે. કેટલા ભાગ પડશે? 4. એને 4 ભાગમાં તમે ડિવાઈડ કરી શકશો. કઈ રીતે? જો આ બોલે છે કોણ બોલે છે? તો કે હિરેન, બરાબર? હવે હિરેન બોલે છે વાક્યમાં, એટલે કે બોલનાર છે, બરાબર? બોલનાર છે. હિરેન said to Mohit, એટલે હિરેને મોહિતને કહ્યું હતું I have an idea, મારી પાસે એક વિચાર છે સર, બરાબર? મારી પાસે એક વિચાર છે. તો અહીં બોલે છે કોણ? તો કે હિરેન બોલે છે. બોલનારને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ની ભાષામાં, જો હું બોલું એને ઉપર ખાસ ધ્યાન રાખજો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ની ભાષા. બાકી તો આપણે એમ જ કહીએ છીએ ને બોલનાર. શું કહીએ છીએ? બોલનાર. પણ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ની ભાષામાં એને શું કહેવાય? તો કે રિપોર્ટર. શું કહેવાશે? રિપોર્ટર. શું કહેવાશે? રિપોર્ટર, બરાબર? એવું શા માટે હોય છે રિપોર્ટર? બરાબર? જનરલી આપણે ન્યૂઝમાં સાંભળતા હોય રિપોર્ટર એમાં, બરાબર? રિપોર્ટરનું કામ શું હોય? કોઈકના ન્યૂઝ આપવાનું, બરાબર? કોઈ બીજાની ઘટનાઓ છે એને કહેવાનું, તમારા સમક્ષ છે ન્યૂઝ છે એ તમને ટેલિકાસ્ટ કરે, તમારા સુધી પહોંચાડે, બરાબર? એને આપણે શું કહીએ છીએ? રિપોર્ટર કહીએ છીએ. એટલે એને બોલે છે, બરાબર? બોલે છે એને શું કહેવાય? રિપોર્ટર કહેવાય. એટલે એને આપણે ગુજરાતીમાં શું કહીએ છીએ? તો કે બોલનાર. પેલો ભાગ ખબર પડી? બોલતો હોય જે વ્યક્તિ એને શું કહેશું આપણે? રિપોર્ટર કહેશું. હવે ત્યાર પછી આ પહેલો ભાગ થયો, બરાબર? બીજો ભાગ છે said. હવે આ said શું છે? said એટલે કે say. આપણે લખીએ ને say નું ભૂતકાળનું રૂપ શું થાય?
સેડ થાય. બરાબર, સેડ નું ભૂતકાળનું રૂપ શું થશે? સેડ થશે. એટલે કે એનું v1 શું છે? સેડ. એનું v2 શું છે? સેડ. બરાબર. હવે અહીં બોલે છે કે હિરેન સેડ. તો આ જે સેડ છે એને આપણે શું કહીએ છીએ? સેડ એક પ્રકારનું ક્રિયાપદ છે ને. ક્રિયાપદને ઇંગ્લિશમાં શું કહેવાય? વર્બ કહેવાય. શું કહેવાય? વર્બ. તો એના ઉપરથી ખબર પડે કે આ કોને વાપરેલું વર્બ છે? તો કે ભાઈ રિપોર્ટર. તો એનો મીનિંગ શું થયું? તો કે રિપોર્ટિંગ વર્બ. શું કહેવાય આને? રિપોર્ટિંગ વર્બ. એટલે કે ક્રિયાપદ. ક્રિયાપદ. આ ખાસ ધ્યાન રાખજો કે આપણે ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં જ્યારે પણ ફેરવશું ને ત્યારે આમાં ફેરફાર કરવાના થશે. કારણ કે આપણે રિપોર્ટિંગ વર્બમાં છે જનરલી બધા ફેરફાર કરવાના થશે. એટલે આ એક પાર્ટ બહુ અગત્યનો છે, બીજો ભાગ. બરાબર. અને આ શું છે? તો કે ભાઈ સી નું v2 છે એટલે કે v2. સી નું v2 છે એટલે કે ભૂતકાળનું રૂપ છે. કેવું રૂપ છે? ભૂતકાળનું. બે ભાગ થયા. હવે ત્રીજો ભાગ જો હિરેન સેડ ટુ. સાંભળે છે કોણ? મોહિત. કોણ સાંભળે છે? મોહિત. એટલે કે ઈ સાંભળનાર છે. બરાબર. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ની ભાષામાં સાંભળનારને લિસનર કહેવાય. શું કહેવાય? લિસનર. અહીંયા બોલે સાંભળે છે કોણ? તો કે મોહિત. મોહિત સાંભળે છે તો એને આપણે શું કહેશું? લિસનર. લિસનર એટલે સાંભળનાર. આ ત્રીજો ભાગ પડ્યો. બરાબર. જો જે આ કન્સેપ્ટ છે આ તમારે પછી હું આખા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ માં એમ જ બોલી પછી એમ નહીં બોલું બોલે છે કોણ ને સાંભળે છે કોણ ને શું વાત કરે છે એવી રીતે નહીં બોલું. હું એમ બોલીશ કે રિપોર્ટર કોણ છે? લિસનર કોણ છે? એટલે રિપોર્ટરની ખબર હોય છે. રિપોર્ટર એટલે બોલનાર. રિપોર્ટિંગ વર્બ એટલે સેડ. લિસનર એટલે સાંભળનાર. આ ત્રીજો ભાગ કમ્પ્લીટ. હવે આવે છે ચોથો ભાગ એટલે કે બોલેલ વાક્ય. શું બોલ્યો છે વ્યક્તિ? હિરેન શું બોલ્યો છે? તો કે આઈ હેવ એન આઈડિયા. શું બોલે છે? એટલે કે બોલેલ વાક્ય. બરાબર. બોલેલ વાક્ય. બોલેલ વાક્યને કહેવાય રિપોર્ટેડ સ્પીચ. શું કહેવાશે? સ્પીચ. સ્પીચ એટલે કથન. જો બોલેલું હોય એટલે કથન જ કહેવાય. સ્પીચ જ કહેવાશે. બરાબર. તો એને શું કહેવાશે? રિપોર્ટેડ સ્પીચ. રિપોર્ટેડ સ્પીચ એટલે કે બોલેલું વાક્ય. ખ્યાલ આવ્યો? કેટલા ભાગ પડ્યા? 4. ફરીવાર સમજાવું છું. પહેલા તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. ડાયરેક્ટ કોને કહેવાય? ઇનડાયરેક્ટ કોને કહેવાય? એટલે કે પ્રત્યક્ષ અને પરોક્ષ કથન કોને કહેવાય? સામે બોલતા હોય શબ્દો એના જ હોય તો એને ડાયરેક્ટ સ્પીચ કહેવાય. જો ફરીવાર બધું શબ્દો એના જ હોવા જોઈએ, બીજાના નહીં. હું એમ કહું કે ભાઈ ફલાણા ભાઈ એવું કીધું, તે ભાઈ એવું કીધું, તો એ ડાયરેક્ટ નો કહેવાય, તો એને ઇનડાયરેક્ટ કહેવાય. બરાબર. કારણ કે શબ્દો એના નથી. ખ્યાલ આવે છે? એટલે કે કોઈનું બોલેલું વાક્ય બોલતો હોય એટલે ઇનડાયરેક્ટ થાય. પોતાના શબ્દો જ્યારે કોઈ વ્યક્તિ બોલતો હોય ત્યારે ડાયરેક્ટ સ્પીચ કહેવાય. બરાબર. મેં તમને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવ્યું કે A અને B વાત કરતા હોય, એ વાત C સાંભળી જાય અને D ને કહે તો શું થઈ જાય? ઇનડાયરેક્ટ કહેવાય. કારણ કે જ્યારે C D ને કહેશે તે શબ્દો આના નહીં હોય ને, આ બે વચ્ચે વાતચીત થઈ હશે, એ બોલતો હશે ને. બરાબર. એટલે એને શું કહેવાય? ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય. ત્યાર પછી આ ચારને કન્સેપ્ટ સમજાવ્યા કે એક સેન્ટેન્સના 4 ભાગ પડે. પહેલો ભાગ બોલે છે જેને આપણે શું કહીએ છીએ? રિપોર્ટર એટલે કે બોલનાર. બીજો ભાગ પડ્યો એ છે કે રિપોર્ટિંગ વર્બ સે. સે નું ભૂતકાળનું શું થાય? સે એટલે કે વર્બ એટલે કે ક્રિયાપદ. બરાબર. ત્યાર પછી છે મોહિત એટલે કે સાંભળનાર છે. સાંભળનાર છે એને આપણે શું કહીશું? ઇંગ્લિશમાં સાંભળનારને લિસન એટલે સાંભળવું, લિસનર એટલે સાંભળનાર. બરાબર. તો ઘણા લોકો પ્રશ્ન થાય છે ભાઈ સ્પીકર કેમ હોવા? એટલે સ્પીકર
બોલવું થાય, સ્પીકર એટલે બોલનાર થાય, પણ એવું નહીં થાય. મેં તમને કીધું ને કે રિપોર્ટર હોય એના શબ્દો ન હોય, એટલા માટે રિપોર્ટર કહેવાય, સ્પીકર ન કહેવાય. આજે હું બોલું છું, તમે બધા સાંભળો છો, હું સ્પીકર કહેવાય. શા માટે? હું કોઈની વાત નથી કરતો, બરાબર? એટલે એને રિપોર્ટર કહેવાય, સ્પીકર નહીં કહેવાય. એટલે કે ટીવી સાંભળનાર લિસનર, અને ચોથું છે એનો ભાગ છે જે બોલેલું વાક્ય હોય એને રિપોર્ટેડ સ્પીચ કહેવાય. તમે હજી આપણે જો ફેરવતા નથી, એના રૂલ્સ આપણે શીખશું, પછી આ વાક્યને ડાયરેક્ટમાં ઇનડાયરેક્ટમાં કેમ ફેરવાય એ સમજશું. પણ પહેલી વસ્તુ શું છે કે આ દરેક વસ્તુથી તમારે સમજવાની છે. એક એક વસ્તુ જે સમજશો એના ભાગ પાડશો, બરાબર? આપણે કહીએ કે જે વસ્તુ અઘરી હોય ને, અઘરી એને ભાગ પાડીને શીખી શકાય, બરાબર? અઘરી વસ્તુ હોય એને ભાગ પાડીને શીખી શકાય. એમ આમાં એમ જ કરવાનું તમારે. ખ્યાલ આવ્યો બધાને? બરાબર? ચલો અહીંયા સુધી રાખીએ.